નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ આરએસ લેંગ્વેજ લેબમાં। મિત્રો, આજનો વિડીયો ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે અને આજના વિડીયો જોયા પછી તમારે બીજા એમસીક્યુ જોવાની જરૂર પડશે નહીં। તો કારણ કે આજનો વિડીયો ખૂબ લાંબો છે, જો લાંબો થઈ જાય તો મને માફ કરજો, કારણ કે વિડીયો ખૂબ લાંબો થવાનો છે। આખા પેપરના એમસીક્યુ તૈયાર કરેલ છે, તો આપણે એ એમસીક્યુઝ જોવાના છે। તો વિડીયો શરૂ કરતાં પહેલાં एक नम्र विनंती कि चैनल ने सब्सक्राइब कर दो। तमे जेवी चैनल ने सब्सक्राइब करशो तेनी बाजू में एक बेल आइकन आवशे, ते बेल आइकन ने ऑल नोटिफिकेशन पर प्रेस कर दो, कारण कि ज्यारे पण हूँ यूट्यूब में आ प्रकारना विडियो अपलोड करूँ तो सौथी पहला तमने मळी जशे। अने जेम HNGU स्टडी पॉइंट्स द्वारा अपलोड करवामां आवे छे तेमज आ विडियो में पण अथवा आ यूट्यूब चैनल में पण HNGU द्वारा HNGU ने लगता दरेक विडियो अपलोड करवामां आवशे। तो विडियो ने लाइक कर दो, चैनल ने सब्सक्राइब कर दो, बेल आइकन ने प्रेस कर दो। आपणे विडियो स्टार्ट करिए। तो आपणे जोता हता के कीवा B.A.SEM 6 ऑनलाइन एग्जाम बराबर। तो इंट्रोडक्शन टू रोमेंटिक एंड विक्टोरियन एज ना केटलाक एमसीक्यूज छे बराबर। तो ते एमसीक्यूज आपणे जोवाना छीए। तो ते एमसीक्यूज ने आपणे एक पछी एक जोईए बराबर। तो आपणे स्टार्ट करिए थोड़ा। तो जोईए प्रथम छे बराबर, अकॉर्डिंग टू हुम द रोमेंटिक वॉज द एक्सप्रेशन ऑफ इंडिविजुअल जीनियस रादर देन ऑफ एस्टाब्लिश रूल्स। विद्यार्थी मित्रों, आपने खूब जो वधारे ट्रांसलेट करवा रहीशुं तो विडियो खूब एटले खूब 3-4 कलाकनो थई जशे। तो आपणे थोड़ो ओछुं ट्रांसलेट करवानो प्रयास करीशुं बराबर। तो जोईए अकॉर्डिंग टू एटले कोण कहे छे कि द रोमेंटिक वॉज द एक्सप्रेशन ऑफ इंडिविजुअल जीनियस रादर देन ऑफ एस्टाब्लिश्ड रूल्स बराबर। एटले कि कोण कहे छे तो W.J. लॉन्गનું માનવું છે કે ધ રોમેન્ટિક વોઝ ધ એક્સપ્રેશન ઓફ ઇન્ડિવિજ્યુઅલ જીનિયસ રાધર દેન ઓફ એસ્ટાબ્લિશ રૂલ્સ બરાબર। નેક્સ્ટ, ધ રોમેન્ટિક એજ ઇઝ ઓલ્સો કોલ્ડ, એટલે કે રોમેન્ટિક એજ હતી તે બીજા કયા નામે ઓળખાતી તો ધ એજ ઓફ વર્ડસવર્થ બરાબર। રોમેન્ટિક स्टैंड्स फॉर तो आंसर से फ्रीडम एंड लिबर्टी। एज कवर्स द पेरोइड ऑफ 1798 टू 1832, એટલે કે 1798 થી 1832 ની વચ્ચે શું કવર કરવામાં આવ્યું, એટલે કે શું લેવામાં આવ્યું હતું તો ધ રોમેન્ટિક એજ આવી હતી બરાબર। તમે જોઈ શકો છો। નેક્સ્ટ જોઈએ, એકોર્ડિંગ ટુ એટલે કે કોણ કહે છે કે ધ ટુ ઇમ્પોર્ટન્સ ફીચર્સ ઓફ રોમેન્ટિસિઝમ વટર ક્યુરિયોસિટી એન્ડ બ્યુટી। કોનું માનવું હતું તો સર વોલ્ટર સ્કોટનું એવું માનવું હતું કે ધ ટુ ઇમ્પોર્ટન્સ ફીચર્સ ઓફ રોમેન્ટિસિઝમ વોટર્સ ક્યુરિયોસિટી એન્ડ બ્યુટી બરાબર। નેક્સ્ટ, ધ રોમેન્ટિક એજ ઓલ્સો નોન એઝ ઇન લિટરેચર। રોમેન્ટિક એજ સામાન્ય રીતે કેવી રીતે ઓળખાતી હતી તો લાઇબેરિયાલિઝમ બરાબર। નેક્સ્ટ છે ખાલી જગ્યા ફોર્મ ઓફ પોએટ્રી વોઝ પોપ્યુલર ડ્યુરિંગ રોમેન્ટિક એજ, એટલે કે રોમેન્ટિક એજ દરમિયાન કેવા પ્રકારની પોએટ્રી પ્રખ્યાત હતી તો લિરિક બરાબર। લિરિક પ્રકારની પોએટ્રી એ સમયે ખૂબ પ્રખ્યાત હતી બરાબર। એજ ઇઝ ધ ગોલ્ડન એજ ઓફ lyric. Age is the golden age of
લિરિક. ધ રોમેન્ટિક એજ, બરાબર, એટલે કે રોમેન્ટિક એજને એક સોનાની લિરિક કહેવામાં આવે છે, બરાબર. સોનાની એજ પણ કહેવામાં આવે છે લિરિકને. નેક્સ્ટ જોઈએ. The romantic character in art consists in the addition of strangeness to beauty. Who is said? એટલે કે આ એવું કોણ કહે છે કે કોના મત પ્રમાણે ધ રોમેન્ટિક કેરેક્ટર ઇન આર્ટ કન્સિસ્ટ ઇન ધ એડિશન ઓફ સ્ટ્રેંગનેસ ટુ બ્યુટી. તો વોલ્ટર પીટરનું માનવું એવું છે, બરાબર. એકોર્ડિંગ ટુ કોના મત પ્રમાણે પોએટ્રી ઇઝ અ સ્પોન્ટેનિયસ ઓવરફ્લો ઓફ પાવરફ્લો ફિલિંગ રિકલેક્ટેડ ઇન ટ્રેન્ક્વેલિટી, બરાબર. તો વિલિયમ વર્ડસવર્થનું માનવું છે કે પોએટ્રી ઇઝ સ્પોન્ટેનિયસ ઓવરફ્લો ઓફ પાવરફુલ ફિલિંગ્સ રિકલેક્ટેડ ઇન ટ્રેન્ક્વેલિટી, બરાબર. નેક્સ્ટ. In romantic age, the poet plays on the wings of. The fancy and imagination. ખાલી જગ્યા is regarded as the prince of English essayist. બરાબર. તો એવું કહે છે કે ઇંગ્લિશ નિબંધના રાજકુમાર તરીકે કોને કહેવામાં આવતા? તો ચાર્લ્સ લેમ્બને ઇંગ્લિશ નિબંધના પિતા કહેવામાં આવતા, પ્રિન્સ એટલે કે રાજકુમાર કહેવામાં આવતા. ખાલી જગ્યા એટલે કે કોના મત પ્રમાણે has called the last exquisite blossom of the 18th century. જવાબમાંથી જેન ઓસ્ટિન is the chief exponent of the historical novel in the romantic age. તો સર વોલ્ટર સ્કોટ, બરાબર. તો આપણે જોતા હતા કે હેઝ બીન કોલ્ડ ધ લાસ્ટ exquisite blossom of the 18th century. તો જેન ઓસ્ટિન. ખાલી જગ્યા is the chief exponent of the historical novel in the romantic age. તો સર વોલ્ટર સ્કોટ is the chief exponent of the historical novel in the romantic age. According to say nature is the best teacher. કોના મત પ્રમાણે એવું માનવું હતું કે નેચર ઇઝ ધ બેસ્ટ ટીચર? તો વિલિયમ વર્ડસવર્થનું માનવું એવું હતું કે નેચર એ બેસ્ટ ટીચર છે, બરાબર. નેક્સ્ટ. નેચર ઇઝ ધ સ્ટર્ન ડોટર ઓફ ધ વોઇસ ઓફ ગોડ. હું સેડ ધીસ? આ કોણ કહે છે? કોના મત પ્રમાણે નેચર ઇઝ ધ સ્ટર્ન ડોટર ઓફ ધ વોઇસ ઓફ ગોડ? તો વિલિયમ વર્ડસવર્થ. મિત્રો, આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, ગમે તે આવી, બરાબર, તો નેચર રિલેટેડ હોય તો મુખ્ય પ્રમાણે તેમાં વિલિયમ વર્ડસવર્થ હોય છે, બરાબર.
નેક્સ્ટ જોવાનું છે. તો romantic poets often found their subject from the Middle Ages. According to કોના મત પ્રમાણે તો the proper study of mankind is man. એલેક્ઝાન્ડર પોપનું માનવું એવું હતું કે the proper study of mankind is man. બરાબર. ખાલી જગ્યા is known as the high priest of nature. ખાલી જગ્યા is known as the high priest of nature. તો વિલિયમ વર્ડસવર્થ. The old French word romance, from which the word romantic was derived, means a group of tribes from Latin. બરાબર. નેક્સ્ટ, વિલિયમ વર્ડસવર્થ. Magnum opus is generally called to be the prelude. નેક્સ્ટ જોઈએ. ખાલી જગ્યા gave the slogan back to nature. તો વિલિયમ વર્ડસવર્થ ના મત પ્રમાણે, એટલે કે વ્યાખ્યા આપનાર એસટી કોલરેજ, સોરી મિત્રો, who wrote Aids to Reflection. તો એસટી કોલરેજ એટલે કે સેમ્યુઅલ ટેલર કોલરેજ. ખાલી જગ્યા was the revolutionary poet of the romantic period. તો લોર્ડ બાયરન. ખાલી જગ્યા એટલે કે who wrote the decline and the fall of the Roman Empire. એડવર્ડ ગિબન. Criticism Biographia Literaria written by. તો criticism Biographia Literaria કોના દ્વારા લખવામાં આવેલ છે? તો એસટી કોલરેજ. બરાબર. કોના દ્વારા? એસટી કોલરેજ. કે ક્રિટિસિઝમ બાયોગ્રાફિયા લિટરેરિયા લખવામાં આવેલ છે. નેક્સ્ટ, who wrote Preface to Lyrical Ballads? વિલિયમ વર્ડસવર્થ. વિલિયમ વર્ડસવર્થે પ્રિફેસ ટુ લિરિકલ બેલાડ્સ નામનું વર્ક લખેલ છે. બરાબર. નેક્સ્ટ, the romantic movement of the early 19th century is also known as the second Renaissance. Next, ખાલી જગ્યા the made the term supernaturalism very famous in the romantic period. Supernaturalism very famous in the romantic period માં તો કોણ હતું? તો એસટી કોલરેજ. કોણ હતું? એસટી કોલરેજ. What do you mean by Renaissance according to Coleridge? કોના શું રેનેસા વિશે કોનું એવું માનવું હતું? શું માનવું હતું? એસટી કોલરેજ રેનેસા વિશે શું માનતા હતા? તો રેનેસા ઓફ વન્ડર, એટલે કે રેનેસા એક વન્ડર છે. બરાબર. થિયોડર વાટ્સ ડન્ટન gives Theodore
સોરી મિત્રો થોડી સ્પેલિંગમાં મિસ્ટેક થાય છે. થિયોડર વોટ્સ ડન્ટન gives the title The Renaissance of Wonder to the Romantic Age. મિત્રો આપણે પ્રથમ જોયું રોમેન્ટિક એજ વિશે, બરાબર. હવે જોવાનું છે વિક્ટોરિયન એજ વિશે, બરાબર. તો આપણે વિક્ટોરિયન એજ આવી છે. તો પ્રથમ ખાલી જગ્યા કવર્સ ધ પેરોડ ફ્રોમ 1832 અને 1887ની વચ્ચે કયા સમયગાળો કવર કરવામાં લેવામાં આવ્યો હતો? ધ વિક્ટોરિયન એજ. મિત્રો કન્ફ્યુઝ ન થતા, કારણ કે ઉપર આપણે ફરીથી જોઈ લઈએ. ઉપરને જોઈ શકો છો તમે અહીં 1798 ટુ 1832ની વચ્ચે રોમેન્ટિક એજ હતી, બરાબર. કઈ એજ હતી? રોમેન્ટિક એજ. અને હવે છે 1832 થી 1887 એ વિક્ટોરિયન એજ વિશે છે, બરાબર. તો આપણે નેક્સ્ટ જોઈએ. The Victorian age is also called as Tennyson age. વિક્ટોરિયન એજને ટેનિસન એજ પણ કહેવામાં આવે છે. તો નેક્સ્ટ ધ વિક્ટોરિયન એજ ઇઝ ઓલ્સો કોલ્ડ. તો વિક્ટોરિયન એજને બીજું શું કહેવામાં આવે છે? તો ટેનિસન એજ. ખાલી જગ્યા ઇઝ regarded as a representative poet of the Victorian age. તો આલ્ફ્રેડ ટેનિસન કે જે વિક્ટોરિયન એજના લેખકને ફરીથી સ્વીકાર અથવા તો પ્રભાવિત અથવા તો પ્રસ્તાવ મૂકો, તો કયા લેખક દ્વારા? તો આલ્ફ્રેડ ટેનિસન દ્વારા. Which literary form was popular during the Victorian age? The novel and prose. એટલે કે વિક્ટોરિયન એજમાં સૌથી વધુ કઈ વસ્તુ એટલે કે કયું સાહિત્ય પ્રખ્યાત થયું હતું? તો નોવેલ એન્ડ પ્રોઝ, બરાબર. ક્વીન વિક્ટોરિયા કમ ઇન ધ થ્રોન ઓફ ઇંગ્લેન્ડ ઇન યર, એટલે કે ક્વીન વિક્ટોરિયા ક્યારે ઇંગ્લેન્ડમાં આવી હતી? તો 1837માં. નેક્સ્ટ આપણે જોઈએ રૂલર્સ. રેઇન માર્ક્સ ધ એપ્રોક્સિમેટ બિગિનિંગ એન્ડ ઓફ ધ વિક્ટોરિયા એર. તો ક્વીન વિક્ટોરિયા રૂલર્સ, બરાબર. પોએટ્સ સ્ટ્રેસ્ડ ઓન મિડલ ક્લાસ મોરાલિટી. તો ક્યારે? તો વિક્ટોરિયન પોએટ્સ હતા તે સમય, બરાબર. હુ રોટ ધ બુક ઓન ધ ઓરિજિન ઓફ સ્પીસીસ? તો ચાર્લ્સ ડાર્વિન. ઓન ધ ઓરિજિન ઓફ સ્પીસીસ કોણે લખ્યું? તો ચાર્લ્સ ડાર્વિને લખેલ છે. નેક્સ્ટ આપણે જોઈએ ખાલી જગ્યા ઇઝ કન્સિડરેડ ટુ બી ધ ગોલ્ડન એજ ઓફ ઇંગ્લિશ નોવેલ. ધ વિક્ટોરિયન એજ. What was the poetic temperament of Matthew Arnold? The elegiac. What is the most important poetic form of Robert Browning? The dramatic
dramatic monologue. Who is regional as the regional novelist? तो थॉमस हार्डी. कौन से? थॉमस हार्डी. Which age was an era of material affluence, political consciousness, democratic reforms, social unrest, educational expression, empire building, religious uncertainty, and scientific advancement. The Victorian age માં આ બધું થઈ ગયેલ છે. બરાબર. નેક્સ્ટ, in which field of literature Carlyle and Ruskin were the great masters? Prose. Carlyle and Ruskin શામાં ગ્રેટ ગણાતા? તો ગ્રેટ ગણાતા. પ્રોઝમાં ગ્રેટ ગણાતા હતા. Who wrote The Memory of Arthur Henry Harlem? Arthur Henry Harlem in memoriam. तो अल्फ्रेड टेनिसन. नेक्स्ट, which was Dickens' best-selling novel? Which was Dickens' best-selling novel? आंसर છે पिकविक पेपर्स. बराबर. नेक्स्ट है A Tale of Two Cities. A Tale of Two Cities by Dickens based on which revolution? तो A Tale of Two Cities डिकन्स द्वारा क्यारे अथवा कया रिवोल्यूशનમાં થઈ? તો આધારિત છે. તો ફ્રેન્ચ रिवोल्यूशन पर आधारित છે. नेक्स्ट હવે જોઈએ આપણે ऑक्सफोर्ड मूवमेंट. व्हाट इज द अदर नेम ऑफ ऑक्सफोर्ड मूवमेंट? तो ट्रैक्टरियन मूवमेंट एंड हाई चर्च मूवमेंट. प्रश्न है ऑक्सफोर्ड मूवमेंटનું બીજું નામ શું? તો ટ્રેક્ટરિયન મૂવમેન્ટ एंड हाई चर्च मूवमेंट. ट्रैक्टरियन मूवमेंट एंड हाई चर्च मूवमेंट. नेक्स्ट, ऑक्सफोर्ड मूवमेंट is the movement of which century? એટલે ऑक्सफोर्ड मूवमेंट कई सदीમાં થઈ? 19th century. बराबर. नेक्स्ट જોઈએ Who was the founder of the Oxford movement? Who was the founder of the Oxford movement? तो John Cable. Who was the pioneer of the Oxford movement? Who was the pioneer of the Oxford movement? तो जवाब છે कार्डिनल न्यूमैन. बराबर. कार्डिनल न्यूमैन के जे पायनर ऑफ ऑक्सफोर्ड मूवमेंट था. जॉन हेनरी न्यूमैन के जेनु पूરું नाम છે. नेक्स्ट જોઈએ which movement sought a renewal of Roman Catholic? तो ऑक्सफोर्ड मूवमेंट. Who are the leaders of Oxford movement? ऑक्सफोर्ड मूवमेंटના લીડર્સ એટલે કે નેતાઓ કોણ હતા? તો જ્હોન કેબલ, કાર્ડિનલ ન્યુમેન, એડવર્ડ પુસી. બરાબર. 3 વ્યક્તિઓ કે જે ઓક્સફોર્ડ મૂવમેન્ટના લીડર્સ હતા. The idea of the Oxford movement was published in કઈ જગ્યા? which was written by Newman. तो tracts for the time. ऑक्सफोर्ड मूवमेंट started in. तो ऑक्सफोर्ड मूवमेंट क्यारे शुरू થઈ? 1800
1833 ऑक्सफोर्ड मूवमेंट शुरू थी। बराबर। नेक्स्ट है, हु वॉज द प्रोफेसर ऑफ हेब्रू एट द यूनिवर्सिटी ऑफ ऑक्सफोर्ड। तो ऑक्सफोर्ड मूवमेंटनी यूनिवर्सिटीना प्रोफेसर कोण हता? बराबर। तो एडवर्ड पूसी। द ऑक्सफोर्ड मूवमेंट वॉज स्टार्टेड बाय, એટલે કે ઓક્સફોર્ડ મૂવમેન્ટ શરૂ ક્યારે થઈ? તો ધ સ્કોલર્સ ઓફ ધ ઓક્સફોર્ડ યુનિવર્સિટી. ધ સ્કોલર્સ ઓફ ઓક્સફોર્ડ યુનિવર્સિટી એકોર્ડિંગ ટુ કોના મત પ્રમાણે? ધ ઓક્સફોર્ડ મૂવમેન્ટ વોઝ આઉટ ધ વેરી રૂટ્સ ઓફ ઇટ્સ બિંગ અન રેશનલ મૂવમેન્ટ, ઓલમોસ્ટ રેશનલિસ્ટ મૂવમેન્ટ. તો જીકે ચેસ્ટરસન કઈ જગ્યાએ? ખાલી જગ્યા ઇઝ એન ઓટોબાયોગ્રાફી ઓફ કાર્ડિનલ ન્યુમેન. તો એપોલોજીયા પ્રોવિટા સો. નેક્સ્ટ જોઈએ, ધ ઓક્સફર્ડ મૂવમેન્ટ શું કહે છે? ધ ઓક્સફર્ડ મૂવમેન્ટ ડિરાઇવ્ડ મચ ઇન્સ્પિરેશન ફ્રોમ ધ મિડલ એજીસ. The Oxford movement derived much inspiration from the Middle Ages. બરાબર. According to કોના મત પ્રમાણે? The Oxford movement stood for the restoration of the poetry, the mystic symbolism, the spiritual power, and the beauty of architecture. Moody and Lovett. Who wrote, એટલે કે કોના દ્વારા લખવામાં છે? Who wrote the objective history of the Oxford movement? R.W. Church. What is educational work of Cardinal Newman? કાર્ડિનલ ન્યુમેનનું એજ્યુકેશનલ વર્ક શું હતું? તો ધ આઈડિયા ઓફ યુનિવર્સિટી, એટલે કે યુનિવર્સિટી વિદ્યાલયને આઈડિયા આપવાનું, વિચાર આપવાનું. ધ મેન સ્પ્રિંગ ઓફ ધ ઓક્સફર્ડ મૂવમેન્ટ વોઝ ડેટ ઓફ રેશનલિઝમ. ધ પ્રોબ્લેમ ફોર ન્યુમેન વોઝ હાઉ ટુ ચેક ધ ગ્રો of rationalism as he saw it in England. Who said? તો એ શું કહે છે? તો આ વાક્ય કોણે કહેલું? તો હગ વોકર. આઈડિયા ઓફ ક્રિશ્ચન ચર્ચ હું રોટ, એટલે કે આઈડિયા ઓફ ક્રિશ્ચન ચર્ચ કોણે લખેલું? તો W.G. વર્ડ. બરાબર. Why was Cardinal Newman severely criticized by Charles D. Kingsley? શા માટે કાર્ડિનલ ન્યુમેન ક્રિટિસાઇડ કરે છે? ચાર્લ્સ કિંગ્સલીની ક્રિટિસાઇઝ કરે છે. તો ફોર હિઝ કન્વર્સેશન ટુ રોમન કેથોલિસિઝમ ફ્રોમ પ્રોટેસ્ટન્ટ. What was common amongst D.S. Christian Rossetti, Morris and Swinburne? So they all belonged to pre-Raphaelite movement. બરાબર. નેક્સ્ટ છે હાર્ડ ટાઈમ્સ, written by ચાર્લ્સ ડિકન્સ. હવે જોવાનું છે હાર્ડ ટાઈમ્સ, written by ચાર્લ્સ ડિકન્સ. Who wrote the novel Hard Times? તો ચાર્લ્સ ડિકન્સ.
ઇન્ટુ બુક્સ. હાર્ડ ટાઈમ ઇન ડિવાઇડેડ એટલે કે હાર્ડ ટાઈમ્સ કેટલા ભાગમાં વહેંચવામાં આવેલ છે? તો 3. બરાબર. કયા કયા ભાગમાં છે તો જોઈએ. સોવિંગ, રીપિંગ, જનેરિંગ એટલે કે સોવિંગમાં 6 ચેપ્ટર્સ છે એટલે કે 6 ચેપ્ટર છે. રીપિંગમાં છે 12 ચેપ્ટર એટલે કે 12 ને ગાર્નરિંગમાં છે 9 ચેપ્ટર એટલે કે 9 ચેપ્ટર. બરાબર. એમ કહીને હાર્ડ ટાઈમ્સ 3 પાર્ટ્સમાં વહેંચાયેલ છે, ડિવાઈડ થયેલ છે, ભાગલા પડેલા છે. બરાબર. નેક્સ્ટ, ઇન વિચ સિટી ડઝ મોસ્ટ ઓફ ધ નોવેલ ટેક પ્લેસ એટલે કે હાર્ડ ટાઈમ્સમાં મોસ્ટ એટલે કે મુખ્ય પ્લેસ એટલે કે જગ્યા તરીકે કઈ લીધેલ છે? તો કોક ટાઉન. કઈ? કોક ટાઉન. બરાબર. આપણે જોઈ શકીએ છીએ કોક ટાઉન. બરાબર. વેન ડીડ હાર્ડ ટાઈમ પબ્લિશ એટલે કે હાર્ડ ટાઈમ્સ ક્યારે પબ્લિશ કરવામાં આવી? 1854માં પબ્લિશ કરવામાં આવી. બરાબર. નેક્સ્ટ જોઈએ આપણે. હુ વોઝ ધ પ્રોટેગોનિસ્ટ ઓફ ધ નોવેલ હાર્ડ ટાઈમ્સ? હાર્ડ ટાઈમ્સના નોવેલ એટલે કે મુખ્ય પાત્ર કોણ હતું? તો ગ્રાઇન્ડ. બરાબર. વોટ ઇઝ ધ મેઇન પ્રિન્સિપલ ઓફ ધ મિસ્ટર ગ્રાઇન્ડ ફિલોસોફી? તો ફેક્ટ. ફેક્ટ એટલે કે સત્ય, જે છે તે. બરાબર. તો વોટ ઇઝ ધ મેઇન પ્રિન્સિપલ ઓફ મિસ્ટર ગ્રાઇન્ડ્સ ફિલોસોફી? તો ફેક્ટ, કે જે main fact is main principle of Mr. Gran's philosophy. Next, what is the common name for poor Cocktown factory workers? શું સામાન્ય માણસ એટલે કે સામાન્ય ગરીબ કોક ટાઉન ફેક્ટરીમાં કામ કરી શકે? તો હેન્ડ્સ એટલે કે શેના કરતા? શા દ્વારા? તો હાથો દ્વારા. નેક્સ્ટ આપણે જોઈએ વિચ કેરેક્ટર ઇઝ અ મેમ્બર ઓફ પાર્લામેન્ટ? ગ્રાઇન્ડ. Who is the first character to speak in the novel? નોવેલમાં પ્રથમ કેરેક્ટર કોણ બોલે છે? તો ગ્રાઇન્ડ. મિસિસ પેગલર ઇઝ ધ મધર ઓફ કેરેક્ટર કે કોની માતા હતી? તો બાઉન્ડરબી. બરાબર. કે જે મોટો બિઝનેસમેન હોય છે. વિચ ઓફ ધ ફોલોવિંગ કેરેક્ટર્સ ડાય ડ્યુરિંગ ધ કોર્સ ઓફ ધ નોવેલ? તો મિસિસ ગ્રાઇન્ડ. ટુ whom Dickens dedicated his novel Hard Times? Thomas Carlyle. To whom Dickens dedicated his novel Hard Times? તો થોમસ કાર્લેલી. Next, who has given the theory of utilitarianism? તો જેરેમી બેન્થમ. How do the poor of Cocktown attempt to improve their conditions? By forming a union. What motivates Hearth House to become one of Grand's poetical displays? તો boredom. શું છે? boredom. The opening line Hard Times ની શરૂઆતની લાઈન કઈ? તો
Now, what I want is fact. Now, what I want is fact. So, hard time is an attack on utilitarianism. Utilitarianism એ હાર્ડ ટાઈમ્સનું એન એટેક તો નહોતું બરાબર. The full title of hard times. The full time is hard times. Hard time for these limes. એટલે કે હાર્ડ ટાઈમ્સનું ફૂલ ટાઇટલ શું હતું? હાર્ડ ટાઈમ્સ ફોર ધીસ ટાઈમ્સ. બરાબર. hard times for this time. બરાબર. Name the first character of book I saw wing. તો the one thing needful. What is the full name of Cecilia Jupe? Cecilia Jupeનું ટૂંકું નામ હતું સીસી અને સિસિલીનું ફૂલ નામ છે સિસિલિયા જ્યુપ. બરાબર. Who is described as a man of perfect integrity in hard times? Stephen Blackpool. Who runs the circus? સર્કસમાં કોણ દોડતું? તો સ્લેરી. બરાબર. કોણ દોડતું? સ્લેરી. Next. Who represents a complete model of perfectibility in hard times? તો બુટઝર. શું આવે? બુટઝર. Who robs the bank? તો ટોમ. એટલે કે બેંકમાં ચોરી કોણે કરી હતી? રોબ એટલે કે ચોરી કરી, રોબરી. બરાબર. તો ટોમે બેંકમાં ચોરી કરી. ટોમ એટલે કે બાઉન્ડર બીનો સાળો. What is the name of Sissy's father dog? Mary Lex. Sissy believes her father abandoned her for what reason? So her own best interest. Her own best interest. 2 and 2 are 4, nothing more. 2 and 2 are more, nothing more. 2 and 2 are 4, nothing more. This is famous line of novel. So hard times. Hard times ની famous line 2 and 2 are 4, nothing more. બરાબર. એકોર્ડિંગ ટુ એટલે કે કોના મત પ્રમાણે એવું માનવું હતું કે the ground on which I stand has ceased to be solid under feet. So ground grind theory is based on the fact, figures and statistics. Who is kid minister? A circus worker who dresses up as Cupid. What does Rachel find that leads her to believe Stephen has been murdered? So his hat abounded in a field. How does Stephen die? તો સ્ટીફન કેવી રીતે મૃત્યુ પામે છે? તો a fell into old hell shaft. About how much money is often stolen? How much money is stolen from the bank? 150 pounds. એટલે કે 150 pounds
ની રોબરી થઈ હતી બેંકમાંથી, બરાબર. વોટ ઇઝ બાઉન્ડરબીઝ સન્સ નેમ? બાઉન્ડરબીના સન્સ એટલે પુત્રનું નામ શું હતું? તો બાઉન્ડરબીઝ હેઝ નો સન, એટલે બાઉન્ડરબીનો કોઈ પુત્ર હતો નહીં, માત્ર એની લગ્ન થયા, બાળક હતું નહીં. નેક્સ્ટ, ફ્રોમ વોટ ડઝ મિસિસ સ્પર્સિટ ઇમેજિન લુઇસા ફેલિંગ a staircase? Why is Stephen unable to marry Rachel? He is already married. What is the name of Mrs. Sparsit aristocratic relative? Lady Scaregers. What does Grad grind? Hope Tom will be able to do after Stephen's death. Escape England. What is bizarre defining characteristic? So his pale skin. Where does Louisa flee after her house declaration of love? Her father's house, કારણ કે તે એના પિતાનું ઘર હતું. What are Sissy's father's first novel? After return to his daughter. He never returns. તેને પાછી આપતો નથી. Who was the husband of Louisa? લુઇસાનો હસબન્ડ કોણ હતો? તો જોઈસી બાઉન્ડરબી. Who is the girl number 20 in her time? Sissy Jupe. 20 નંબરની છોકરી કોણ? તો Sissy Jupe. Who is the bully of humanity in her times? Sissy Bounderby. તો મિત્રો, વિડીયો ખૂબ લાંબો થઈ ગયો છે. હવે લિરિકલ બિલાડ્સને આપણે નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશું. ત્યાં સુધી જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમને આ યુટ્યુબ ચેનલમાં આ પ્રકારના દરેક વિડીયો તમને અપલોડ કરવામાં આવશે. તો ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકોનને પ્રેસ કરી દો. વિડીયો કેવો લાગે તો કોમેન્ટ્સ બોક્સમાં જરૂર કહેવા દે. તમે એક લાઇક કરી દો, કારણ કે તમારી એક લાઇક મને ખૂબ મોટિવેટ કરે છે વિડીયો બનાવવા માટે. મળીએ છીએ આવા એક નાનકડા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.